જય ગૌ માતા, જય ગોપાલ। આજે તારીખ 18/10/2025 ને રવિવારની વહેલી સવારે ગૌ સેવક હતા ફારૂક ગૌ સેવક દ્વિતીય રસના ગૌ સેવક આજની ગાડીના દાતા રાહુલભાઈ મકવાણા તરફથી એક ગાડી લીલું ઘાસ, જેમને રાજકોટ ખાતે જુનિયર ક્લાર્કના નિમણૂક થવા બદલ ગૌ માતાને એક ગાડી ઘાસ અર્પણ કરેલું છે। અને આવો મિત્રો જોડાવા પાંજરાપોળ છે અને હજારો ગૌઓ છે એની સેવાની ખૂબ જ જરૂર છે। જોઈ લો મિત્રો, નાના નાના બદુડા અને સરસ સેવા કરી છે ગૌ સેવકોને। અઠવાડિયાની અંદર બધા વારની અંદર સેવા કરવામાં આવે છે। અમુક વાર સાંજના હોય, અમુક વાર સવારના હોય, અને પાંજરાપોળની અંદર સેવા કરવામાં આવે છે। આ અમારી કોઈ પ્રાઇવેટ ગૌશાળા નથી, આ પાંજરાપોળ છે, અહીંયા હજારો ગૌઓ છે અને એની સેવાની ખૂબ જ જરૂર છે। તો આવો મિત્રો જોડાવો। આ ગૌ સેવકો ક્યારેય રજા નથી પાડતા, ગમે એવો તહેવાર હોય, ચોમાસો, ઉનાળો, અને સરસ ગૌ સેવકો સેવા કરી રહ્યા છે। જય ગૌ માતા, જય ગોપાલ।